નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિન્દ્ર પટેલ મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન કે જેમાં પાઠ નંબર 15 આપણું પર્યાવરણ શીખી રહ્યા છીએ। આગળના લેક્ચરમાં આપણે આહાર શૃંખલા, પોષક સ્તર તેમજ નિવસન તંત્રમાં ઉર્જાનું વહન અથવા તો નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ આ ટોપિક આપણે શીખી ગયા હતા। હવે આજના આ લેક્ચરમાં આપણે ત્યાંથી આગળ નવા ટોપિક શીખવાના છે, તો દરેક વિદ્યાર્થી મિત્રોને ધ્યાન આપશે। વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો પ્રથમ ટોપિક છે કે નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ દ્વારા મેળવેલા તારણ। નિવસન તંત્રમાં ઉર્જા વહનનો જે કંઈ અભ્યાસ કરવામાં આવેલો છે, તો એ અભ્યાસ દ્વારા કયા કયા તારણો પ્રાપ્ત થયા છે એના વિશે આપણે આ ટોપિકમાં શીખવાનું છે। તો પ્રથમ મુદ્દો છે કે લીલી વનસ્પતિએ પ્રાપ્ત કરેલ સૌર ઉર્જાનું માત્ર 1% જેટલી જ ઉર્જાનું એ શોષણ કરે છે એના પર્ણ દ્વારા અને તેનું ખાદ્ય ઉર્જામાં રૂપાંતરણ કરે છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, લીલી વનસ્પતિ સૂર્ય દ્વારા જે કંઈ ઉર્જા પ્રાપ્ત કરે છે એમાંથી તેના પર્ણ દ્વારા માત્ર 1% જેટલી ઉર્જાનું એ શોષણ કરે છે અને તેનું ખાદ્ય ઉર્જામાં રૂપાંતર કરે છે। બીજો મુદ્દો છે કે ઉર્જાના વહન દરમિયાન મોટા પ્રમાણમાં ઉર્જા ગુમાવાય છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, આહાર શૃંખલામાં એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં, બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથા પોષક સ્તરમાં, એમ ક્રમશઃ એક પછી એક પોષક સ્તરમાં ઉર્જાનું વહન થતું હોય છે, તો એ દરમિયાન મોટા પ્રમાણમાં ઉર્જા ગુમાવાતી હોય છે। ત્રીજો મુદ્દો છે ઉત્પાદક કરતાં ઉપભોગીઓ વધારે ઉર્જાનો વ્યય કરતા હોય છે। એટલે કે ઉત્પાદકની સરખામણીમાં ઉપભોગી દ્વારા વધારે પ્રમાણમાં ઉર્જાનો વ્યય થાય છે। એટલે ઉત્પાદકની સરખામણીમાં ઉપભોક્તા, બીજા શબ્દોમાં કહીએ તો ઉપભોગીઓ દ્વારા વધારે પ્રમાણમાં ઉર્જાનો વ્યય થાય છે। ચોથો મુદ્દો છે કે નિવસન તંત્રને કાર્યરત રાખવા માટે ઉર્જાનો પુરવઠો પ્રાપ્ત થવો જરૂરી છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, નિવસન તંત્રને સતત કાર્યશીલ રાખવા માટે દરેક પોષક સ્તરને તેમજ દરેક પોષક સ્તરમાં સમાવિષ્ટ સજીવોને ઉર્જા સતત પ્રાપ્ત થતી રહે, એટલે કે ઉર્જાનો પુરવઠો સતત મળતો રહે તે જરૂરી છે। ત્યાર પછી પાંચમો મુદ્દો છે કે એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં જ્યારે ઉર્જાનું વહન થતું હોય છે, તો બીજા પોષક સ્તરને માત્ર 10% જેટલી જ ઉર્જા પ્રાપ્ત થતી હોય છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં ઉર્જાનું વહન થાય છે ત્યારે પહેલું પોષક સ્તર અથવા તો આગળનું પોષક સ્તર જે કંઈ ઉર્જા પ્રાપ્ત કરે એના 10% જેટલી જ ઉર્જાનું વહન બીજા પોષક સ્તરમાં થાય છે। એટલે કે સમજી લો કે પહેલા પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં ઉર્જાનું વહન થયું, તો પહેલા પોષક સ્તરે જે કંઈ ઉર્જા પ્રાપ્ત કરી હોય એના 10% જેટલી જ ઉર્જાનું વહન બીજા પોષક સ્તરમાં થાય છે। હવે બીજા પોષક સ્તરમાંથી ત્રીજા પોષક સ્તરમાં ઉર્જાનું વહન થાય, તો બીજા પોષક સ્તરમાં જે કંઈ ઉર્જાનું વહન થયું હોય, એટલે કે બીજા પોષક સ્તરે જે કંઈ ઉર્જા પ્રાપ્ત કરી હોય, તો એના 10% જેટલી જ ઉર્જાનું વહન ત્રીજા પોષક સ્તરમાં થતું હોય છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? એ જ પ્રમાણે ત્રીજા પોષક સ્તરમાંથી જ્યારે ચોથા પોષક સ્તરમાં ઉર્જાનું વહન થાય છે, તો ચોથા પોષક સ્તરમાં પણ એ પ્રમાણે 10% જેટલી ઉર્જાનું વહન થતું હોય છે। એટલે એવું કહી શકાય કે એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં જ્યારે ઉર્જાનું વહન થાય છે, તો તે 10% જેટલી જ ઉર્જા પ્રાપ્ત કરે છે। છઠ્ઠો મુદ્દો છે કે છેલ્લા પોષક સ્તરમાં ઉર્જાનું પ્રમાણ સૌથી ઓછું હોય છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદક જે કંઈ ઉર્જા પ્રાપ્ત કરે તો એ ઉત્પાદકો દ્વારા પ્રથમ પોષક સ્તર ઉર્જા મેળવે છે। પ્રથમ પોષક સ્તરમાંથી ઉર્જાનું વહન બીજા પોષક સ્તરમાં થાય, બીજામાંથી ત્રીજા, ત્રીજામાંથી ચોથામાં, અને એક પછી એક પોષક સ્તરમાં ઉર્જાનું વહન થતું જાય એમ ઉર્જાનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે। એટલે સૌથી છેલ્લું જે પોષક સ્તર હોય કે જેમાં ઉર્જાનું પ્રમાણ સૌથી ઓછું હોય છે। અને ત્યાર પછીનો છેલ્લો મુદ્દો છે કે ઉત્પાદક સ્તરે સજીવોની સંખ્યા સૌથી વધારે હોય છે અને ઉચ્ચ કક્ષાના માંસાહારી પ્રાણીઓ, એટલે કે સૌથી જે છેલ્લું પોષક સ્તર છે કે જેમાં સજીવોની સંખ્યા ઓછી હોય છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે ઉત્પાદક સ્તરે સજીવોની સંખ્યા વધારે હોય છે અને ઉચ્ચ કક્ષાના માંસાહારી સજીવો કે જે છેલ્લું પોષક સ્તર રચે છે, તો
તેમાં સજીવોની સંખ્યા ઓછી હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ દ્વારા મેળવેલા આ તારણો છે। પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકાય અને પૂછાય તો આ પ્રમાણે આ તારણો દ્વારા એનો જવાબ લખી શકાય। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ચાલો નવો ટોપિક લઈએ। હવે આપણો નવો ટોપિક આવે છે આહાર જાળ। આપણે આગળના પીરિયડમાં, આગળના લેક્ચરમાં આપણે આહાર શૃંખલા વિશે શીખી ગયા હતા। એને સંલગ્ન જ આ મુદ્દો છે, આહાર જાળ। તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે નિવસન તંત્રમાં વસવાટ કરતા દરેક સજીવો પોતાની ખોરાકની જરૂરિયાત પૂરી કરવા માટે એકબીજા ઉપર આધાર રાખતા હોય છે અને એને આધારે તે આહાર શૃંખલાની રચના કરે છે, એટલે કે આહાર શૃંખલા બનાવે છે। હવે વિદ્યાર્થી મિત્રો, આ આહાર શૃંખલામાં જે કંઈ પ્રાણીઓનો સમાવેશ થાય છે તો એ પ્રાણીઓના આંતર સંબંધો માત્ર આહાર શૃંખલા દ્વારા સમજાવી શકાતા નથી। એટલે કે નિવસન તંત્રમાં વસવાટ કરતા સજીવો અથવા તો પ્રાણીઓ, એમના જે કંઈ આંતર સંબંધો છે, એટલે કે પ્રાણીઓની એમની વચ્ચેના જે કંઈ આંતર સંબંધો છે એ માત્ર આહાર શૃંખલા દ્વારા સમજાવી શકાતા નથી। બીજું કે વિવિધ નિવસન તંત્રની આહાર શૃંખલાની વાત કરીએ તો એની લંબાઈ અને જટિલતામાં પણ ભિન્નતા જોવા મળે છે। એટલે કે વિવિધ નિવસન તંત્રમાં જોવા મળતી આહાર શૃંખલા કે જેની લંબાઈ અને જટિલતામાં પણ ભિન્નતા જોવા મળતી હોય છે। એટલે કે આહાર શૃંખલાની લંબાઈ અને તેની જટિલતા પણ આપણને અલગ અલગ જોવા મળતી હોય છે। સાથે સાથે વાત કરીએ તો યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે પ્રત્યેક સજીવ 2 અથવા 2 થી વધારે પ્રકારના સજીવોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને એ જ સજીવ બીજા સજીવ માટે ખોરાક પણ બને છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, એવું નથી કે એક જ સજીવ માત્ર એક જ પ્રકારના સજીવનો ખોરાક તરીકે ઉપયોગ કરે, એવું નથી। ફરીથી કહું છું કે એક જ સજીવ માત્ર એક જ પ્રકારના સજીવનો ખોરાક તરીકે ઉપયોગ કરે એવું હોતું નથી, પરંતુ પ્રત્યેક સજીવ એટલે કે દરેક સજીવ 2 અથવા 2 થી વધારે પ્રકારના સજીવોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને એ જ સજીવ બીજા સજીવ માટે ખોરાક બને છે। એટલે એનો અર્થ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે એક સીધી આહાર શૃંખલાને સ્થાને સજીવોના આહાર સંબંધો શાખાયુક્ત હોય છે। એટલે કે એક સીધી આહાર શૃંખલાની જગ્યાએ એને સ્થાને સજીવોના આહાર સંબંધો, એટલે કે સજીવોના ખોરાક માટેના જે કંઈ એમની વચ્ચેના સંબંધો રચાય છે એ સંબંધો શાખાયુક્ત જોવા મળે છે અને એથી આહાર શૃંખલા એક જાળીદાર રચના તૈયાર કરે છે, અથવા તો આહાર શૃંખલા દ્વારા એક જાળીદાર રચના બને છે કે જેને આહાર જાળ તરીકે ઓળખવામાં આવે છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે એક સીધી આહાર શૃંખલાને સ્થાને સજીવોના આંતર સંબંધો શાખાયુક્ત બને છે। આથી આહાર શૃંખલા દ્વારા એક જાળીદાર રચના તૈયાર થાય છે કે જેને આહાર ઝાડ તરીકે ઓળખવામાં આવે છે। ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ચાલો પછી નવો ટોપિક આવે છે જૈવિક વિશાલન। જૈવિક વિશાલન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે સજીવો દ્વારા જે કંઈ આહાર શૃંખલાની રચના થાય છે એ આહાર શૃંખલામાં દરેક પોષક સ્તરે જૈવ અવિઘટનીય દ્રવ્યોનો સંગ્રહ ક્રમશઃ વધતો જાય। એટલે કે જૈવ અવિઘટનીય દ્રવ્યોના સંગ્રહમાં, એના સંચયમાં ક્રમશઃ વધારો થતો જાય તો તેને જૈવ વિશાલન તરીકે ઓળખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, આ બધા પ્રશ્ન 2 માર્કમાં પરીક્ષામાં પૂછી શકાય, બરાબર? એટલે ધ્યાન આપજો, 2 માર્કનો પ્રશ્ન પૂછાય જૈવિક વિશાલન એટલે શું સમજાવો। ફરીથી કહું છું, ધ્યાન આપો કે સજીવોની આહાર શૃંખલામાં વિવિધ પોષક સ્તરે જૈવ અવિઘટનીય દ્રવ્યોના સંચયમાં, સંચય એટલે સંગ્રહ, તો જૈવ અવિઘટનીય દ્રવ્યોના સંચયમાં ક્રમશઃ થતા વધારાને જૈવ વિશાલન કહે છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? એટલે કે જે તે પોષક સ્તરમાં જે તે સજીવોનો સમાવેશ થાય છે તો એ પોષક સ્તરમાં જૈવ અવિઘટનીય દ્રવ્યોનો જે કંઈ સંગ્રહ થતો હોય છે એમાં ક્રમશઃ વધારો થતો જાય, તો આ ક્રમશઃ
વધારો થવાની ક્રિયા એટલે જૈવ વિશાલન. હવે વિદ્યાર્થી મિત્રો આવું કેમ થાય છે? આ જૈવ વિશાલન થવાનું કારણ શું? અથવા તો જૈવ અવિઘટનીય દ્રવ્યોનો જે સંચય થાય છે, જે સંગ્રહ થાય છે, એમાં ક્રમશઃ વધારો થવાનું કારણ શું છે? તો યાદ રાખવાનું કે આહાર શૃંખલામાં ઉર્જા અને પોષક દ્રવ્યોનું ક્રમશઃ ઉપલા સ્તરે વહન થતું હોય છે. એટલે કે આહાર શૃંખલામાં એક સ્તરેથી બીજા સ્તરે, એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં, બીજામાંથી ત્રીજા, ત્રીજામાંથી ચોથા, એમ ક્રમશઃ ઉપલા પોષક સ્તરે ઉર્જા અને પોષક દ્રવ્યોનું વહન થાય છે. ફરીથી કહું છું, ધ્યાન આપો કે આહાર શૃંખલામાં ઉર્જા અને પોષક દ્રવ્યોનું ક્રમશઃ ઉપલા સ્તરે, ઉપલું સ્તર એટલે પહેલામાંથી બીજું, પહેલામાંથી બીજા પોષક સ્તરમાં વહન થાય તો બીજું પોષક સ્તર ઉપલું સ્તર કહેવાય. બીજામાંથી ત્રીજા પોષક સ્તરમાં વહન થાય તો ત્રીજું ઉપલું સ્તર કહેવાય. ત્રીજામાંથી ચોથા પોષક સ્તરમાં વહન થાય તો ચોથું ઉપલું સ્તર કહેવાય. તો એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આહાર શૃંખલામાં ઉર્જા અને પોષક દ્રવ્યોનું ક્રમશઃ ઉપલા સ્તરે વહન થાય છે. અને તેમાં જો જૈવ અવિઘટનીય પદાર્થ દાખલ થાય, જૈવ અવિઘટનીય, વિદ્યાર્થી મિત્રો અવિઘટનીય એટલે શું? તો યાદ રાખવાનું કે જૈવ અવિઘટનીય એટલે એવા પદાર્થો કે જેનું વિઘટન થતું નથી. જે દ્રવ્યોનું, જે પદાર્થનું વિઘટન થતું ન હોય તેને જૈવ અવિઘટનીય પદાર્થ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે ક્રમશઃ ઉપલા સ્તરે જ્યારે ઉર્જા અને પોષક દ્રવ્યનું વહન થતું હોય તો એ દરમિયાન તેમાં જો જૈવ અવિઘટનીય પદાર્થ દાખલ થાય તો તેની સાંદ્રતામાં ક્રમશઃ વધારો થાય છે એવું કહી શકાય. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો વનસ્પતિમાં કેટલીક વખત રોગ લાગુ પડતા હોય છે. આપણને ખ્યાલ છે, આપણે આગળ નાના ધોરણમાં શીખીને આવી ગયા છીએ. તો વનસ્પતિને રોગ તેમજ કીટકોથી બચાવવા માટે આપણે જંતુનાશકો અને કેટલાક રસાયણોનો ઉપયોગ કરીએ છીએ. વનસ્પતિને રોગ અને કીટકોથી બચાવવા માટે આપણે જંતુનાશકો અને રસાયણોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આ જંતુનાશકો અને આ રસાયણો જમીન અને પાણીમાં ભળે છે. જમીન અને પાણીમાં ભળવાથી શું થશે? તો કે જમીન અને પાણીમાં ભળવાથી આવા રસાયણો અથવા તો આવા જંતુનાશકો એ ત્યાંથી વનસ્પતિના શરીરમાં દાખલ થશે. એટલે કે જમીન સાથે સંકળાયેલું વનસ્પતિ એ જમીન દ્વારા આવા રસાયણો અથવા જંતુનાશકો મેળવશે. એટલે કે આવા જૈવ અવિઘટનીય પદાર્થો એના દ્વારા મેળવશે. જો પાણીમાં ભળી જશે તો પાણીમાં રહેલી વનસ્પતિ એ પાણીના માધ્યમથી આવા જંતુનાશકો અથવા રસાયણો પ્રાપ્ત કરતા હોય છે અને એના દ્વારા તેમાં રહેલા જૈવ અવિઘટનીય દ્રવ્યો મેળવતા હોય છે. એટલે કે આવા જંતુનાશકો અથવા રસાયણોનો જે ઉપયોગ થાય છે એ જમીન અને પાણીમાં ભળી જાય છે. ત્યાંથી તે વનસ્પતિના શરીરમાં દાખલ થાય છે અને ત્યાંથી એ વનસ્પતિનો ઉપયોગ કરનાર પ્રાણીના શરીરમાં દાખલ થાય છે. એટલે એવું કહી શકાય કે ક્રમશઃ એક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં તેનું વહન થતું જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો આ જે રસાયણો હોય છે કેવા હોય છે? તો કે જૈવ અવિઘટનીય હોય છે. કેવા હોય છે? તો યાદ રાખવાનું કે આ રસાયણો જૈવ અવિઘટનીય હોય છે અને એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં ક્રમશઃ તેનું વહન થતું જાય છે. એટલે એનો સંચય એટલે કે એના સંગ્રહમાં વધારો થતો જાય છે. એટલે કે પ્રત્યેક સ્તરમાં તેનો વધારે ને વધારે સંગ્રહ થતો જાય છે અને એને જૈવિક વિશાલન તરીકે ઓળખવામાં આવે છે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો કે આવા રસાયણો જૈવ અવિઘટનીય હોય છે અને પ્રત્યેક સ્તરે તેનો વધારે ને વધારે પ્રમાણમાં સંગ્રહ થતો જાય છે કે જેને જૈવ વિશાલન અથવા જૈવિક વિશાલન તરીકે ઓળખવામાં આવે છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણા માટે બીજો એક નવો ટોપિક આવે છે ઓઝોન. આમ તો તમે ઓઝોન વિશે થોડું ઘણું સાંભળ્યું જ હશે અને કદાચ આગળના ધોરણમાં કદાચ શીખ્યા પણ હશો. આપણે અહીંયા ઓઝોન વિશે વિસ્તારથી શીખવાનું છે. ઓઝોન શું છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે ઓઝોન એ વાતાવરણના સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. ક્યાં આવેલું છે? તો યાદ રાખવાનું કે વાતાવરણના સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. ઓઝોન એ શું છે? તો યાદ રાખવાનું કે ઓક્સિજનના 3 પરમાણુ ધરાવતો અણુ છે. કેટલા પરમાણુ ધરાવતો? તો કે ઓક્સિજનના 3 પરમાણુ ધરાવતો અણુ છે. આ
ઓઝોનના અણુની રચના કેવી રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો એ વાતાવરણમાં રહેલા ઓક્સિજનના અણુનું વિખંડન કરે છે અને ઓક્સિજનના અણુનું વિખંડન થવાને કારણે સ્વતંત્ર ઓક્સિજનના પરમાણુ અસ્તિત્વમાં આવે છે અને આ સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ એ ઓક્સિજનના અણુ સાથે સંયોજાય છે અને તેને કારણે ઓઝોન એટલે કે O3 ની રચના થાય છે. ફરીથી કહું છું, ધ્યાન આપો કે સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો દ્વારા વાતાવરણમાં રહેલા ઓક્સિજનના અણુનું વિખંડન થાય છે અને ઓક્સિજનના અણુનું વિખંડન થવાથી સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ અસ્તિત્વમાં આવે છે, પરંતુ સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ જે છે એ વાતાવરણમાં રહેલા ઓક્સિજનના અણુ સાથે સંયોજાય છે, એની સાથે જોડાઈ જાય છે અને એને કારણે ઓઝોન એટલે કે O3 એટલે કે ઓઝોનના અણુની રચના થાય છે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો કે ઓઝોન એ વાતાવરણના સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. ઓઝોન એ ઓક્સિજનના 3 પરમાણુ ધરાવતો અણુ છે. ઓઝોનનું નિર્માણ કેવી રીતે થાય છે, ઓઝોનના અણુની રચના કેવી રીતે થાય છે? તો યાદ રાખવાનું કે સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો દ્વારા ઓક્સિજનના અણુનું વિખંડન થાય છે. વિખંડન એટલે ટુકડા, એટલે ઓક્સિજનના એક અણુમાં 2 પરમાણુ હોય તો બંને પરમાણુ છૂટા થઈ જશે, એટલે કે ઓક્સિજનના અણુનું વિખંડન થાય છે અને આથી સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ અસ્તિત્વમાં આવે છે. આ સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ એ ઓક્સિજનના અણુ સાથે સંયોજાય છે અને ઓઝોનના અણુની એટલે કે O3ની રચના થાય છે, એટલે કે O3નું નિર્માણ થાય છે. અહીંયાના સમીકરણ આપેલા છે, સમજો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો કે O2 એટલે કે ઓક્સિજનનો અણુ છે. અહીંયા ગિવ્સ, અહીંયા મેં ઉપર લખ્યું છે UV એટલે કે અલ્ટ્રાવાયોલેટ એટલે કે પારજાંબલી વિકિરણો. તો આ પારજાંબલી વિકિરણ દ્વારા આ ઓક્સિજનના અણુનું વિખંડન થાય છે અને 2 સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ અસ્તિત્વમાં આવે છે. આ સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ એ વાતાવરણમાં રહેલા ઓક્સિજનના અણુ સાથે સંયોજાય છે. ફરીથી કહું છું કે આ સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ એ વાતાવરણમાં રહેલા ઓક્સિજનના અણુ સાથે સંયોજાય છે અને O3 એટલે કે ઓઝોનની રચના કરે છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? હવે આની અગત્યતાની વાત કરીએ તો કે આની અગત્યતા શું છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે પૃથ્વીની ફરતે ઓઝોન વાયુનું જે સ્તર આવેલું છે કે જે પૃથ્વી પર વસવાટ કરતા પ્રાણીઓ અથવા તો જીવસૃષ્ટિ માટે ખૂબ જ મહત્ત્વનું છે. કેમ? તો કે પૃથ્વીની ફરતે જે ઓઝોન વાયુનું જે સ્તર આવેલું છે, ઓઝોન વાયુનું જે આવરણ આવેલું છે, તો આ ઓઝોન વાયુનું સ્તર એ સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે અને એને પૃથ્વી પર આવતા અટકાવે છે. એટલે કે પૃથ્વી પર વસવાટ કરનારા જે કંઈ પ્રાણીઓ છે, જે કંઈ સજીવો છે, તેનું આવા પારજાંબલી વિકિરણો સામે ઓઝોન વાયુના સ્તર દ્વારા રક્ષણ થાય છે એમ કહેવાય. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું કે ઓઝોનની અગત્યતા શું? તો કે પૃથ્વીની ફરતે ઓઝોન વાયુનું જે સ્તર આવેલું છે એ સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. એટલે કે આવા પારજાંબલી વિકિરણોને પૃથ્વી સુધી પહોંચતા અટકાવે છે, પૃથ્વી સુધી આવતા અટકાવે છે. એટલે એવું કહી શકાય કે પૃથ્વી પર વસવાટ કરતા સજીવોનું આવા સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો સામે રક્ષણ કરે છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? એટલે અગત્યતામાં એવું લખી શકાય કે આ ઓઝોન વાયુનું જે આવરણ છે, પૃથ્વીની ફરતે ઓઝોન વાયુનું જે આવરણ આવેલું છે તે સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો સામે પૃથ્વી પર અસ્તિત્વ ધરાવતા સજીવોનું રક્ષણ કરે છે. એટલે કે પૃથ્વી પર જે કંઈ સજીવ સૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે કે જેમાં વનસ્પતિ, પ્રાણીઓ બધાનો સમાવેશ થાય, તો આ સજીવોનું સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો સામે ઓઝોન વાયુના આવરણ દ્વારા રક્ષણ થાય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આપણા આવતા લેક્ચરમાં એટલે કે આપણા નેક્સ્ટ લેક્ચરમાં આપણે અહીંથી આગળ નવા ટૉપિક ચલાવીશું.